હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીએ માત્ર થોડી જ સામગ્રીથી બનતી સુપર ટેસ્ટી અને એનર્જીથી ભરપૂર મીઠાઈ, સિંગદાણા અને મિલ્ક પાવડરથી બનતી સોફ્ટ અને મલાઈદાર બરફી. ના કોઈ વધારે મહેનત, ના કોઈ મુશ્કેલ રીત અને તૈયાર ફક્ત થોડી જ મિનિટોમાં. તો ચાલો શરૂ કરીએ આ યમ્મી ઘરેલું સ્વીટ. માત્ર 3-4 સામગ્રીથી બનતી એવી સોફ્ટ, ક્રીમી સિંગદાણા મિલ્ક પાવડર બરફી. ઝટપટ, ટેસ્ટી અને એકદમ મોઢામાં ઓગળી જાય તેવી. સિંગદાણા આપે પ્રોટીન અને ગોળ આપે આયર્ન. ટેસ્ટ સાથે હેલ્થનું પરફેક્ટ કોમ્બિનેશન. તો ચાલો બનાવીએ. સૌ પ્રથમ થોડા સિંગદાણાને શેકી લઈએ અને લોથી મીડિયમ ફ્લેમ ઉપર શેકીએ, જેથી બહારની ત્વચામાં કાળા દાગ ન પડે. અને ઠંડા થયા બાદ આપણે એના ફોતરા આ રીતે કાઢી લઈશું અને મિક્સચરમાં આપણે એને ક્રશ કરી લઈએ. અહીં પલ્સ મોડ ઉપર ક્રશ કરશું, એટલે કે ઓન ઓફ કરતાં આપણે ક્રશ કરવાના છે, જેથી સિંગદાણામાંથી વધારાનું તેલ ન છૂટે. હવે એક પેનમાં આપણે અડધો કપ એટલે કે 1 વાટકી ઘી લઈએ અને 1 કપ એટલે કે 2 વાટકી જેટલો ગોળ લઈએ અને ગોળને આપણે અહીં ઓગાળવાનો છે, એની પાઈ બનાવવાની નથી. ગોળ ઓગળી જાય એટલે 1 કપ સિંગદાણાનો ભૂકો એટલે કે 2 વાટકી જેટલો સિંગદાણાનો ભૂકો અને અડધો કપ મિલ્ક પાવડર એટલે કે 1 વાટકી જેટલો મિલ્ક પાવડર અહીં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ મિક્સચરને આપણે હળવા હાથેથી મિક્સ કરીશું. બધું મિક્સચર સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આપણે એને મોલ્ડમાં પાથરી દઈશું. 1 થી 2 કલાક માટે આપણે એને સેટ થવા દઈએ. તો 5 જ મિનિટમાં બનતી અને બધા માટે, બાળકો હોય કે વડીલો, બધા માટે એક સોફ્ટ, ક્રીમી ટેક્સચર આપતી અને પ્રોટીનનો સારો એવો સ્ત્રોત સિંગદાણાની મિલ્ક બરફી બનીને તૈયાર થઈ જાય છે, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરથી પિસ્તાની કતરણ છે એનાથી ગાર્નિશ કરી લઈએ. એને કટ કરી લઈએ.